नमस्कार। गुजरात फर्स्ट ने विशेष रजूआत भावि दर्शन कार्यक्रम में हूँ छू आपनी साथे धरती। आज रविवार नो दिवस छे, त्यारे आज ना दिवस नु पंचांग शु छे ए अमे तमने जणावीशु। साथे ज जणावीशु आज नो दिवस केवी रीते खास रहेवानो छे अने तमने जणावीशु महामंत्र जेनो मंत्रोच्चार करीने आजे तमे तमारो दिवस शुभमय रीते पसार करी शको छो। तो तमाम 12 राशिना जातकोना राशिफळ विशेनी पण तमने जानकारी आपीशु अने जे पण दर्शक मित्रोए गईकाले अहींया कॉल कर्या हता तेमनी कुंडलीना ऊंडाणपूर्वक अभ्यास कर्या बाद आजे तेमने तेमनी समस्यानु निराकरण पण मळी जशे। तो तमाम विषयों पर जानकारी आपवा माटे आपणी साथे जोडाई गया छे जाणीता एवा ज्योतिष आचार्य दीपेन रावल जी। जो दीपेन जी, कार्यक्रम में आपनुं स्वागत छे। नमस्कार। तो दीपेन जी, भावि दर्शन कार्यक्रम की शुरुआत थई चुकी छे, हवे तमे दर्शक मित्रों ने जणावी देशो के आजनुं पंचांग शुं छे। आदि देव नमस्कारम प्रसीद मम भास्करम दिवाकर नमस्तुभ्यम प्रभाकर नमोस्तुते। जय श्री महाकाल। मित्रों, आज पंचांग विषय जाणी। आज की तारीख 16 जुलाई 2023 रविवार। आज दिवसे जे जातकों ने जन्मदिवस है तमने अमरा तरफ से बीजा फर्स्ट तरफ से जन्मदिवस की खूब खूब शुभकामनाओं। मित्रों, आज तिथि विषय जाने तो आषाढ़ वद 14 है। आज नक्षत्र विषय जाने तो आद्रा नक्षत्र है। आज योग ध्रुव है। आजनु करण विष्टि है। और आज दिवसे चंद्रदेव बिराजमान है मिथुन राशि में। तेथी ज आज जन्मनार बाळको माटे मिथुन राशि शुभ कार्य रहेशे। साथ मूळाक्षर है क छ ने घ। अने आ अक्षरो परथी जो नाम राखवामां आवे तो आ जातकों माटे एटले के मिथुन राशिना जातकों माटे आजे सारा लाभनी प्राप्ति थई शके छे। अने आजनुं पंचांग आपने सारी सफळतानी प्राप्ति करावे। तो दर्शक मित्रों, आ तो वात थई गई पंचांगनी। हवे जाणीशुं आजनो दिवस केवी रीते खास रहेवानो छे, अभिजीत मुहूर्त छे के केम, राहु काळ छे के केम, ते तमाम विषय पर जानकारी आपशे दीपेन रावलजी। शुभ मुहूर्तनी आपणे राह जोता होईए छे। अने शुभ मुहूर्त एटले के अभिजीत मुहूर्त। तो अभिजीत मुहूर्त है बपोरे 12:19 से प्रारंभ थी 1:12 सुधी। आ समय दरमियान अभिजीत मुहूर्त रहेशे। तो आ समय में तुम शुभ कार्य करशो, शुभ यात्रा करशो, शुभ वस्तु की खरीदी करी सको छो। जीवन महत्व कार्यों तुम प्रारंभ कर सको छो। जीवन की नवी शुरुआत तुम प्रारंभ कर सको, जे अपना शुभ कार्य रहेशे। धंधो व्यापार होय के सगाई योग होय, कोईपण प्रसंग ने लईने आज दिवसे तमने सारा लाभ की प्राप्ति थई शके छे। राहुकाळ, तो राहुकाळ ने अपने अशुभ काळ कही छे। तो सांजे 5:44 से प्रारंभ थी 7:24 सुधी आ राहुकाळ रहेशे। तो समय दरमियान तमे शुभ कार्य करशो नहीं, शुभ यात्रा करशो नहीं, तेनो पण आप ध्यान राखशो, जेथी दिवस आज अपना माटे शुभ कार्य मंगलकारी बने। मित्रों, आजना दिवसे बात करिए तो सूर्यदेव कर्क राशि में प्रवेश करवाना छे। एटले के आज सूर्यदेव जे छे ते पोतानी गति बदलवाना छे, मिथुन राशिमांथी बहार आवशे अने कर्क राशिमां प्रवेश करवाना छे। अने तेथी ज हवे जे श्रावण मास जे छे, अधिक श्रावण मास ते हवे आपणने प्राप्त थशे। अने आ वर्षे अधिक मास छे, एटले अधिक मासनी अंदर एम कहेवाय छे कि पुरुषोत्तम मास पण कहेवामां आवे छे। भगवान नारायणनी पण उपासना करवानो महत्व छे। साथे साथे जोगानो जोग ये छे कि 19 वर्ष बाद जे छे ते अधिक मास आवी रह्यो छे। अने आ अधिक मास एटले के अधिक श्रावण मास छे, एटले के हरि अने हर बन्नेनुं मिलन छे। एटले के आ कर्क राशिमां ज्यारे सूर्यदेव प्रवेश करी रह्या छे तो सवारे 5:07 तो आ सूर्यदेव शुभ फळनी प्राप्ति करावे, सारी ऊर्जा तमने प्राप्त करावे। माटे ज आजे आपणे जाणीशुं कि 12 राशिओनुं फळ केवुं रहेशे, शुभ उपाय, शुभ रंग, शुभ मंत्र, आ बधी ज माहिती प्राप्त करवा तमे अंत सुधी अमारी साथे जोडायेला रहेशो। जी बिल्कुल। तो हवे जाणीशुं 12 राशिना जातकोना राशिफळ विशे। तो प्रथम राशिनी वात करीए तो प्रथम राशि छे मेष। मेष राशिना जातको माटे आजनो दिवस केवो रहेवानो छे ते आप जणावशो। मेष राशि जेनुं मूळाक्षर छे अ ल ई। मेष राशिना जातको आजे तमने कार्यक्षेत्रमां शुभ तको मळशे, सारा लाभ मळशे, व्यापार धंधो खूब आगळ वधारशो तमे, तेथी आजे तमने लाभ मळे, धन प्राप्तिना पण योग वधे। आजे वात करीए तो कोईपण व्यक्तिनी मदद करवाथी आजे तमने लाभ मळशे, तमारुं मन प्रसन्न रहेशे અને પરિવારમાં એટલે કે પરિવારના લોકોનો પ્રેમ આજે તમને મળશે અને તેથી આજે દિવસ તમારા માટે આનંદિત તમને પ્રાપ્ત થાય, પરિવારનો સાથ સહકાર મળતા આજે તમારી સમસ્યાઓ દૂર થતી જણાશે અને દિવસ તમારા માટે ઉત્તમકારી બને। વાત કરીએ તો વ્યવસાયિક ક્ષેત્રે આજે કાર્યક્ષેત્રમાં વધારો થઈ શકે છે, થોડો ભાર તમને પ્રાપ્ત થઈ શકે છે, કાર્યભાર તમને પ્રાપ્ત થાય અને તેથી જ તમારા પદ અધિકારમાં વધારો થતાં તમને આનંદની પ્રાપ્તિ થાય। આજના દિવસે ઉપાય છે કે આજે સૂર્યાષ્ટકના પાઠ કરવા, જે આપણા માટે શુભ કાર્ય રહે। શુભ રંગ છે આપણા માટે પીળો રંગ અને આપણા માટે શુભ મંત્ર છે ઓમ આદિ ભૂતાય નમઃ। આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે।
જી બિલકુલ, હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. વૃષભ રાશિ મૂળાક્ષર છે બ વ અને ઉ. વૃષભ રાશિના જાતકોએ આજે નવા વ્યવસાય વિશે વિચાર કરશો, નવો ધંધો નવા કાર્યની શરૂઆત કરવા માટે આજે તમને વિશેષ લાભ તમને પ્રાપ્ત થઈ શકે છે, અથવા કોઈ ઉત્તમ નિર્ણય તમને સારી સફળતાઓની પ્રાપ્તિ કરાવે. આજે તમારા મિત્રો તમને પૂરેપૂરો સાથ મળી શકે છે, તેમનો સાથ મળતા જે વિશેષ લાભ મળે, સારી ઉર્જાઓ તમને મળે અને તમારી સમસ્યાઓ જે છે તે ટૂંક સમયમાં એટલે કે અલ્પ સમયની અંદર તે પૂર્ણ થાય તેવા યોગ મળે. આજના દિવસે ધન ખર્ચ પણ વધી શકે છે, માટે તે બાબતે સાવધાની રાખશો, ધીરજ રાખશો. આજે ધનની બચત કરશો તો ચોક્કસ તમને સારા લાભ મળે. વાત કરો તો આજે દિવસ દરમિયાન રોજગારની બાબતે કોઈ સારા લાભની તમને પ્રાપ્તિ થઈ શકે છે. જો કોઈ જોબ નથી મળી રહી, જોબની રાહ જોઈ રહ્યા છો, તો ચોક્કસ કોઈ સારી કંપનીમાં તમને જોબ મળે અને તમારી સમસ્યાઓ દૂર થાય. આજનો ઉપાય છે અષ્ટગંધ દ્રવ્યનું જો તમે દાન કરો તો વિશેષ તમને લાભ મળે, સારી ઉર્જાઓ તમને મળે. શુભ રંગ છે આપના માટે ક્રીમ કલર. આપના માટે શુભ મંત્ર છે ઓમ અખિલ જ્ઞાય નમઃ. આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે. જી બિલકુલ, હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. મિથુન રાશિ મૂળાક્ષર છે ક, છ અને ઘ. તો મિથુન રાશિના જાતકો આજે કોઈ પણ વ્યક્તિ સાથે ધંધાની ભાગીદારી આજે કરી શકો છો, તમને સારા લાભ મળે. પાર્ટનરશિપ સાથે બિઝનેસ તમારા માટે શુભદાયી રહેશે. આજે તમને સારી ઉર્જાઓ તમને મળશે. સામાજિક કાર્યમાં આજે રસ લઈને આગળ વધશો તો ચોક્કસ તમને લાભ મળશે, તેથી જ તમારું જેનો માન સન્માન વધે. કારણ કે સેવાકીય કાર્ય કરી રહ્યા છો તો સેવામાં આજે તમને સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે અને તેથી જ તમારી વાહવા થાય, પ્રશંસાઓ થાય. પૈસાની બાબતે આજે કોઈ પણ પ્રકારની અજાણી વ્યક્તિ સાથે વ્યવહાર કરશો નહીં, તેની સાથે લેણ દેણ કરશો નહીં. ચોક્કસ આજનો દિવસ તમારા માટે ઉત્તમકારી બનશે. નોકરીમાં જે પરિવર્તન થવાથી તેવી શક્યતા વધી શકે છે અને તે શક્યતાઓ તમારા માટે શુભકારી અને લાભકારી બનશે, તેથી મન આપણું પ્રતિષ્ઠિત રહેશે. કદાચ સ્થાન પરિવર્તન યોગ વધારવા હોય તો પણ તમને સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. અને આજનો ઉપાય છે તો આજે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા, જે આપના માટે શુભકારી રહેશે. શુભ રંગ છે આપના માટે જાંબલી રંગ. આપના માટે શુભ મંત્ર છે ઓમ વસુ પ્રદાય નમઃ. આ મંત્રનો જાપ તમને તમારી મનોકામનાઓ પૂર્ણ કરે. હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. કર્ક રાશિ મૂળાક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકો આજે કાર્યક્ષેત્રમાં પરિવર્તન સંભવિત થઈ શકે છે, માટે નવી યોજનાઓ નવા નિયમો તમારા માટે શુભકારી બનશે. પરંતુ જો તમે નીતિથી કામ કરતા હશો તો તમને લાભ મળશે, પરંતુ જો નીતિ તમે ચૂકતા હશો તો તમને નાની મોટી સમસ્યાઓ આવી શકે છે. વાત કરીએ આગળ તો તમારા સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે, સારા લાભ મળે. તેમના વિદ્યા ક્ષેત્રમાં ખૂબ આગળ વધવાના શુભ યોગ તેમને પ્રાપ્ત થાય, સારા આરોગ્યની પ્રાપ્તિ થાય, એટલે કે સંતાનને લઈને ચિંતાઓ દૂર થાય. આગળ વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં આજે તમારું જીવનની અંદર મહેનત અને પરિશ્રમ વધે, માટે આજે સંઘર્ષ વધતા મન તમારે કહેવાય કે સ્થિર ન રહી શકે, પરંતુ મનને શાંત રાખશો તો ચોક્કસ તમને કાર્યક્ષેત્રમાં લાભ મળે. ઘરમાં સુખ શાંતિભર્યું વાતાવરણ આજે જોવા મળશે, તેથી દિવસ આજે આપના માટે આપણા પરિવાર માટે આનંદિત દિવસ પ્રાપ્ત થાય. આજનો ઉપાય છે સાત ધાન્યનું દાન કરવું અને સાત ધાન્યનું દાન કરવાથી તમારી ઉર્જામાં વધારો થાય. શુભ રંગ છે આપના માટે ક્રીમ કલર. આપના માટે શુભ મંત્ર છે ઓમ ઉર્ધ્વ ગાય નમઃ. આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે. જી બિલકુલ, હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. સિંહ રાશિ જેના મૂળાક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકોએ આજે બૌદ્ધિક કાર્યથી આજે કીર્તિ અને માન સન્માનમાં વધારો થાય, તમારા જીવનમાં જશની પ્રાપ્તિ થાય, દિવસ આજે આપના માટે લાભકારી બને. આજે વાત કરીએ તો નોકરી કરતા હો તેમ તેવા લોકો માટે આજે પ્રગતિનો યોગ મળશે, શુભ તકો તમને પ્રાપ્ત થશે, તમારી મહેનત અને પરિશ્રમનું શુભ ફળ મળતું જણાશે, તેથી જ પદ અધિકારમાં વધારો થતા આજે તમને આનંદની પ્રાપ્તિ થાય. વધુ પડતા આજે ક્રોધી બનશો, તેથી તમારા ક્રોધને આજે શાંત કરવું ખૂબ જરૂરી રહેશે. કારણ કે દરેક જગ્યાએ ક્રોધ કામ નથી આવતો, સમયની સાથે જો તમે ચાલશો તો ચોક્કસ લાભ મળશે. આજનો દિવસ આપના માટે શુભકારી બનશે અને તેથી જ ભવિષ્ય ઉજ્જવળ બને. પરિવારમાં આજે ધાર્મિક કાર્યોનું આયોજન થઈ શકે છે, શુભ કાર્યોનું આયોજન થતાં એક સુખ શાંતિભર્યું વાતાવરણ તમને પ્રાપ્ત થાય, સાથે પુણ્યની પણ પ્રાપ્તિ થાય, તેથી દિવસ આજે આપના માટે પરિવાર માટે લાભકારી રહે. આજનો ઉપાય છે તો ઘઉંનું દાન કરવું જેથી તમને વિશેષ લાભ મળે. શુભ રંગ છે આપના માટે બદામી. આપના માટે શુભ મંત્ર છે ઓમ વિવસ્વતે નમઃ. આ મંત્રનો જાપ આપને લાભની પ્રાપ્તિ કરાવે. તો હવે જાણીશું કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. કન્યા રાશિ મૂળાક્ષર છે પ, ઠ અને ણ. કન્યા રાશિના જાતકોએ આજે નોકરીમાં અધિકારીઓનો મોટો સહયોગ તમને પ્રાપ્ત થાય,
તમારા બિઝનેસ વ્યાપારની અંદર પણ તમારી ઓળખાણો જે છે તે તમને લાભની પ્રાપ્તિ કરાવે, સારી સફળતાઓની પ્રાપ્તિ કરાવે। આજે મનમાં શાંતિ અને પ્રસન્નતાનો અનુભવ થશે, તેથી મન શાંત રહેવાથી આજે દિવસ તમારા માટે શુભકારી લાભકારી બનશે। આજે મહત્વના નિર્ણય તમે લેશો, શુભ કાર્ય કરશો જે આપણા માટે શુભકારી રહે। પરિવારના સભ્યો સાથે આજે કોઈ પ્રવાસની યોજનાઓ બનાવી શકો છો, કોઈ પિકનિકનું કાર્ય કરી શકો છો જેથી પરિવારમાં આનંદ વર્તાય, સુખ શાંતિભર્યું વાતાવરણ જે રીતે બમણું થાય, વિશેષ લાભ મળે। વાત કરીએ આગળ તો તમે તમારી દરેક વસ્તુને સરળતાથી પ્રાપ્ત કરી શકો છો તેવા યોગ તમને મળશે, કારણ કે મહેનત અને પરિશ્રમ કરી રહ્યા છો તો ચોક્કસ તમે તમે જોયેલા જે તમારા ગોલ જે છે તેને આજે પૂર્ણ કરવા માટે, સપનાઓને સાકાર કરવા માટે ખૂબ તમે ખૂબ આગળ વધશો। આજના દિવસે ઉપાય છે તો સૂર્યદેવની 108 નામથી જો પૂજા કરવામાં વિશેષ તમને લાભ મળે। શુભ રંગ છે આપના માટે ગુલાબી રંગ, આપના માટે શુભ મંત્ર છે ઓમ નિર્જરાય નમઃ। આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે। જો બિલકુલ, હવે જાણીશું તુલા રાશિ વિશે, તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો। તુલા રાશિ મૂળાક્ષર ર ને ત, તુલા રાશિના જાતકો આજે કઠિન મુશ્કેલીઓમાંથી આજે તમે પસાર થશો ને તેથી જ મનને શાંત રાખશો, ક્રોધ કરશો નહીં, વ્યવહારને ઉત્તમ બનાવશો, દિવસ આપના માટે શુભકારી બનશે। જીવનમાં આજે દરેક પ્રકારો પર ઉન્નતિ જોવા મળશે, તેથી નાના મોટા કામની અંદર મહેનત અને પરિશ્રમ વધારવાથી વિશેષ તમને લાભ મળે। મિલકતમાં આજે વાત કરીએ તો આજે તેનો વધારો થઈ શકે છે, આવકમાં પણ વધારો થઈ શકે છે, તેથી આજે દિવસ ઉત્તમ કાર્ય રહેશે। આજે તમારા દ્વારા બાળકોને આજે પ્રોત્સાહન આપશો જે તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનશે, તેમની સારી ઉર્જાઓ પ્રાપ્ત થશે અને આત્મવિશ્વાસ તેમના જીવનમાં પ્રબળ બને, વિશેષ લાભ મળે। આજનો ઉપાય છે તો સૂર્ય સ્તોત્રના પાઠ કરવામાં આવે તો તમારી ઉર્જામાં વધારો થાય, આત્મવિશ્વાસ પ્રબળ બને। શુભ રંગ છે પોપટી રંગ, આપણા માટે શુભ મંત્ર છે ઓમ પુષ્કરાક્ષાય નમઃ। તો આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે। હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે, તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો। વૃષભ રાશિ મૂળાક્ષર ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકો જે છે એના મૂળાક્ષર છે ન અને ય। વૃશ્ચિક રાશિના જાતકો આજે દરેક અટકેલા કાર્યો પર આજે તમારું કાર્ય પૂર્ણ થઈ શકે છે, તમે તમારા સપનાઓને સાકાર બનાવી શકો છો, સમસ્યાઓમાંથી આજે છુટકારો મળશે, સારા લાભ મળશે, દિવસ આજે આપના માટે શુભ કાર્ય રહેશે। વિદ્યાર્થીઓના અભ્યાસમાં ખૂબ જ ધ્યાન રાખવાની જરૂરી રહેશે, કારણ કે તેમાં ધ્યાન આપશો તો ભવિષ્ય આપનું ઉજ્જવળ બનશે અને અત્યારથી જ મહેનત અને પરિશ્રમ વધારો, કારણ કે જો પાયો મજબૂત રહેશે તો ભવિષ્ય તમારા માટે ઉજ્જવળ બને। વાત કરીએ આગળ તો દાંપત્ય જીવનમાં નાના મોટા અડચણો આવી શકે છે, માટે તે બાબતે સાવધાની રાખશો, ક્રોધ કરશો નહીં, વાણીને મધુર રાખશો અને લેટ ગોની ભાવના રાખશો તો દિવસ આજે આપણા માટે ઉત્તમ કાર્ય બનશે। માટે આજનો ઉપાય છે આપણા માટે લાલ ચોખાથી સૂર્યદેવની જો પૂજા કરવામાં આવે તો તમારું અંગત જીવન છે, દાંપત્ય જીવન છે, શુભ કાર્ય બને, તમને લાભ મળે। શુભ રંગ છે સોનેરી રંગ અને શુભ મંત્ર છે ઓમ શાંતાય નમઃ। આ મંત્રનો જાપ કરો તો દરેક પ્રકારની શાંતિની પ્રાપ્તિ થાય। તો હવે જાણીશું ધનરાશિ વિશે, ધનરાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો। ધનરાશિ મૂળાક્ષર ભ ધ ફ અને ઢ, ધનરાશિના જાતકોએ આજનો દિવસ ખૂબ જ સાનુકૂળ રહેશે, સમયનો સાથ આજે તમને મળશે, ગ્રહોની કૃપા આજે તમારી પર બની રહેશે। આજે આવકના સ્ત્રોતમાં નવા સ્ત્રોતમાં વધારો થઈ શકે છે, ધન વ્યાપારમાં આજે ધન પ્રાપ્તિના પણ યોગ વધી શકે છે, જેથી દિવસ આજે આપના માટે શુભ કાર્ય રહેશે। અને વિશેષ વાત કરીએ તો રમત ગમતની અંદર આજે રુચિ રહેશે, તેથી આજે બાળકો સાથે પરિવાર સાથે તમે આનંદ કરશો, આજે મિત્રો સાથે અણધાર્યો લાભની પણ પ્રાપ્તિ થઈ શકે છે, ધન પ્રાપ્તિને યોગ વધતા અથવા મિત્રોનો સાથ પ્રાપ્ત થતાં તમારી સમસ્યાઓનો હલ તમને પ્રાપ્ત થઈ શકે છે। આજનો ઉપાય છે તો આજે તાંબાના કળશમાં કંકુ મિશ્રિત જલથી સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરવામાં આવે તો તમારા જીવનમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય, સારા લાભ મળે। શુભ રંગ છે આપના માટે ભગવો કલર અને આપના માટે શુભ મંત્ર છે ઓમ અહસ્કરાય નમઃ। આ મંત્રનો જાપ આપને લાભની પ્રાપ્તિ કરાવે। જી બિલકુલ, હવે જાણીશું મકર રાશિ વિશે, તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો। મકર રાશિ મૂળાક્ષર ખ જ અને જ્ઞ, મકર રાશિના જાતકો આજે ધંધામાં ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે, કારણ કે નાની મોટી બેદરકારી તમને મોટું નુકસાન અપાવી શકે છે। વાત કરો તો આજે પ્રેમી સાથે આનંદદાયક સમય વિતાવી શકો છો, માટે લવ લાઈફ આપના માટે શુભ કાર્ય રહેશે। આજે નવી વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે આપના માટે શુભ કાર્ય રહેશે, તે તમારો જોબ કાર્યક્ષેત્ર વ્યાપારમાં ખૂબ સારી પ્રગતિ કરાવે, સારા લાભની પ્રાપ્તિ કરાવે। આજે વાત કરીએ તો નાના ભાઈ બહેનોની આજે ઉન્નતિ જોવા મળશે, તેમના જીવનમાં સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે, કારણ કે તમે આપેલા માર્ગદર્શનથી તેમનું ભવિષ્ય ઉજ્જવળ બને। આજનો ઉપાય છે તો આજે ચોખાનું દાન કરો જેથી આપને લાભ મળે, તમારી મનોકામના પૂર્ણ થાય। શુભ રંગ છે આપના માટે લાલ રંગ, આપના માટે શુભ મંત્ર છે ઓમ રવયે નમઃ। આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે।
હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. કુંભ રાશિ જેના મૂળાક્ષર છે ગ, શ, શ અને શ, તો કુંભ રાશિના જાતકોએ આજે વાત કરી તો પારિવારિક કાર્યોમાં આજે સારા ફાયદાઓ જોવા મળે, સારા લાભ આપને પ્રાપ્ત થાય. વાત કરીએ તો શાસ્ત્રી પક્ષ તરફથી આજે તમને કોઈ સારા ફાયદાઓ જોવા મળશે, કોઈ શુભ કાર્ય થકી ધન પ્રાપ્તિના યોગ પણ વધી શકે છે. આજે વાત કરી તો તમારા જીવનમાં માન સન્માન પણ વધે અને ઉચ્ચ અભ્યાસમાં આજે અડચણો પણ આવી શકે છે. માટે જો તમે વિદેશ જવા માટે અભ્યાસ કરવા માટે ઈચ્છા રાખી રહ્યા છો વિદેશ માટે, તો નાની મોટી તકલીફોને અડચણો આવી શકે છે. માટે થોડી ધીરજ રાખશો અને કોઈ સારા ઉપાય કરશો તો તમને લાભ મળશે. ખોટી સંગતમાં આજે ફસાઈ શકો છો, માટે તમે વાણી અને વ્યવહાર અને ક્રોધ ઉપર સંયમ રાખશો. અને તેથી જ જો તમે આ રીતે આગળ વધશો તો તમને લાભ મળશે અને તમે આવનાર ભવિષ્ય તમારા માટે ઉજ્જવળ બનાવી શકો છો. આજનો ઉપાય છે તો સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો, જે આપના માટે શુભ કાર્ય રહેશે, જેથી તમારા જીવનમાં જે મૂંઝવણો જે છે તે તકલીફો દૂર થાય, સારા લાભ મળે. શુભ રંગ છે ક્રીમ કલર અને આપના માટે શુભ મંત્ર છે ઓમ કવયે નમઃ. આ મંત્રનો જાપ આપની મનોકામના પૂર્ણ કરે. જી બિલકુલ. હવે વાત કરીશું અંતિમ રાશિની એટલે કે મીન રાશિની. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો. મીન રાશિ મૂળાક્ષર છે દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકો આજે સમાજમાં તમારું માન વધે, મોભો વધે, માન સન્માન વધતા વિશેષ તમને લાભ મળશે. પ્રતિષ્ઠામાં પણ વધારો થઈ શકે છે. શેર માર્કેટમાં આજે નવું રોકાણ, આજે ધનનું રોકાણ કરશો નહીં તેનું પણ આપ ધ્યાન રાખશો, કારણ કે ધનનું ઇન્વેસ્ટમેન્ટ તમારા માટે નુકસાનદાયક રહી શકે છે. તમારી જાણ બહાર કોઈ ઘરમાં કોઈ નિર્ણય લેવાથી તમને પણ મોટું નુકસાન થઈ શકે છે. માટે ઘરનું વાતાવરણ શુભ કાર્ય રહે અને તમારું મહત્વ ઘરમાં સમજાય તેવા પ્રયત્નો કરશો. વાત કરીએ તો લવ લાઈફમાં આજે થોડી નાના મોટા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. માટે લગ્ન જીવન મધુર રહે, લવ લાઈફ શુભ કાર્ય રહે તેવા પ્રયત્નો કરશો અને વાતાવરણ શુભ કાર્ય રહે તેનું સર્જન કરશો, જેથી તમને લાભ મળે. તો આજનો ઉપાય છે તો આજે સૂર્ય નમસ્કાર કરવાના. સૂર્ય નમસ્કાર કરવાથી તમારા જીવનમાં રહેલી પીડાઓ દૂર થાય, સારા આરોગ્યની પ્રાપ્તિ થાય. શુભ રંગ છે આપના માટે કેસરી રંગ અને આપના માટે શુભ મંત્ર છે ઓમ મરીચયે નમઃ. આ મંત્રનો જપ આપની મનોકામના પૂર્ણ કરે. તો તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપણે દીપેનજી પાસેથી મેળવી, સાથે જ દીપેનજીએ જણાવ્યું શુભ રંગ કયો છે, શુભ મંત્ર પણ જણાવ્યો અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનું ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ આજે તેમને તેમની સમસ્યાનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જે દીપેનજી, તો ગઈકાલે જે કોલર હતા તેમાં પ્રથમ કોલર છે રાજેશભાઈ, તેમનો પ્રશ્ન છે કે માંદગી ક્યારે દૂર થશે. તો તમારી કુંડલી પ્રમાણે અહીં પિતૃદોષ છે, કુંડલીમાં અંગારક દોષ પણ બની રહ્યો છે અને આ દોષના કારણે તમારા સ્વાસ્થ્યમાં નાના મોટા ઉતાર ચઢાવ જોવા મળે છે. દવા લો છો, તેનો જે ઉપાય કરો છો, છતાં પણ તેમાં પણ જે સારા પરિવર્તન તમને પ્રાપ્ત થવા જોઈએ તે ઓછા તમને પ્રાપ્ત થાય છે. તો આ આરોગ્ય માટેના ઉપાય કરવા ખૂબ જરૂરી રહેશે. તમારે તમારા જીવનની અંદર જો સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ કરવી હોય તો 8 મુખ્ય રુદ્રાક્ષ સિદ્ધ કરીને ધારણ કરો, જે આપણા માટે શુભ કાર્ય રહે. સાથે રોજ શિવજી પર જલાભિષેક કરવામાં આવે તો તમને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય, મહાદેવની વિશેષ કૃપા તમને મળે. મહામૃત્યુંજયના મંત્રોના જપ આપના માટે લાભ કરી રહે તો ઉપાય તમે જપ કરશો તો તમને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થશે. તેમના પછીનો કોલર છે લલિતભાઈ, તેમનો પ્રશ્ન છે કે લગ્નના યોગ ક્યારે છે. તો જન્મકુંડલી પ્રમાણે 28મા વર્ષે 32મા વર્ષની આસપાસ લગ્ન યોગ જે છે તે પ્રબળ બનશે, તમને સારા લાભ મળે. 2024 ફેબ્રુઆરી સુધીની અંદર લગ્ન યોગને લઈને કોઈ શુભ સમાચાર તમને પ્રાપ્ત થાય. વાત કરીએ તો અહીં તમારા કુંડલી પ્રમાણે સૂર્ય અને રાહુનો અહીંયા ગ્રહણ દોષ બની રહ્યો છે, તેનું નિરાકરણ કરશો જેથી તમને લાભ મળે. મંગળ મારા થોડા નબળા જણાઈ રહ્યા છે, માટે મંગળ રત્ન સિદ્ધ કરીને ધારણ કરશો જેથી તમારું સપ્તમ સ્થાન શુભ બનશે અને તમને સુપાત્ર જલ્દીથી તમને પ્રાપ્ત થાય, તમારી મનોકામના પૂર્ણ થાય અને લગ્ન યોગને લઈને સમસ્યા દૂર થાય. તો આ ઉપાય તમે કરશો. વાત કરીએ તેમના પછીનો કોલર છે નિકુંજભાઈ, તેમનો પ્રશ્ન છે કે લગ્ન યોગ ક્યારે છે. તો જન્મકુંડલી પ્રમાણે અહીં પિતૃદોષ જણાઈ રહ્યો છે, શ્રાપિત દોષ છે, ગ્રહણ દોષ પણ છે. તો આ દોષના કારણે તમારા જીવનમાં ઘણી બધી એવી તકલીફો જે છે તે તમને પ્રાપ્ત થાય છે. તમે કોઈ પણ કામ હોય, કોઈ પણ કાર્ય હોય તે સરળતાથી નથી કરી શકતા, ત્યાં તે સમયની અંદર તે કાર્યમાં મહેનત, પરિશ્રમ, સંઘર્ષ હંમેશા બમણી રીતે વધતા જ રહે છે. તો આ ઉપાય કરશો તો તમને વિશેષ લાભ મળશે અને લગ્ન યોગ જલ્દીથી પ્રબળ બને. 2024 જાન્યુઆરી સુધીમાં કોઈ શુભ સમાચાર લગ્ન યોગને લઈને તમને પ્રાપ્ત થાય અને તમારા અને તમારા પરિવારમાં આનંદની પ્રાપ્તિ થાય. તો ઉપાય તમે કરશો તો ચોક્કસ સારા લાભ મળશે. તેમના પછીના કોલર છે અંતિમ કોલર હેમલભાઈ, તેમનો પ્રશ્ન છે કે લગ્ન યોગ ક્યારે છે.
तो तमारी कुंडली प्रमाणे जणावीए तो 2024 सप्टेम्बर सुधीमां लग्न योग जे छे ते प्रबळ बनी शके छे अने आ समय दरमियान कोई शुभ पात्र तमने मळे कोई शुभ सारा समाचार तमने प्राप्त थाय। तमारी कुंडली प्रमाणे वात करीए तो अहींया मंगळ ग्रहने प्रबळ बनाव खूब जरूरी रहेशे कारण के लग्न योग होय तो ते लग्न योगनी अंदर ज्यारे मंगळ दोष बनतो होय छे तो एनुं दोषनुं पण निवारण करवुं जरूरी होय छे। ते ज रीते मंगळ भगवान ने जो शुभ बनावशो तो तमारा जन्ममां लग्न योग ने लईने समस्या दूर थाय। जल्दी थी लग्न योग जे छे ते समय पाके अने तमने सारा लाभनी प्राप्ति करावे माटे मंगळ रत्न सिद्ध करीने धारण करो जे आपना माटे शुभ कार्य रहे अने आपनी समस्याओ जे छे ते जल्दी थी दूर थाय अने जल्दी थी लग्न योग तमारा जीवनमां प्रबळ बने अने आ उपाय तमारा माटे श्रेष्ठकारी लाभकारी बने। जी बिल्कुल, पंचांग दिन विशेष तमाम बाराशीना जातकोनो आजनो दिवस केवो रहेवानो छे ते अंगेनी जानकारी आपी, आ साथे जे जे पण दर्शक मित्रोनी समस्या हती तेनो निराकरण पण आपे आप्यु ते बदल आपनो खूब खूब आभार। जय श्री महाकाल। तो दर्शक मित्रों, भावी दर्शन कार्यक्रम थकी आपे दीपेनजी पासेथी मार्गदर्शन मेळव्यु, परंतु आपनी कोई अंगत समस्या छे, कोई प्रश्न छे जे आप टीवीना माध्यमथी जाहेरमां नथी पूछी शकता, तो कार्यक्रमना अंतमां आप टीवी स्क्रीन पर दीपेनभाईनो नंबर जोई शकशो, तेमनो सीधो संपर्क आप करी शको छो अने आपना जे पण प्रश्न छे तेनो निराकरण पण आप मेळवी शको छो। तो भावी दर्शन कार्यक्रममां हाल बस आटलुं ज, मने आपशो रजा, नमस्कार।